Good morning. Hope you all are fine. I am Kalyani Trivedi, continuing the lecture of SYB Khum Sem 3, that is of English subject. We have completed 4 units and we are up to last poem. 5 અને 6 આપણા સિલેબસમાં નથી, સીધી 7મી પોએમ આપણા સિલેબસમાં છે. 5th 6th નેક્સ્ટ સેમેસ્ટરમાં હશે, એટલે 1 to 4 and 7 એટલે 7મી પોએમ, 4 સ્ટોરી અને 1 પોએમ આપણા સિલેબસમાં છે. તો વી આર up to last poem of the textbook prelude. છેલ્લી પોયમ જે આપણે ટેક્સ્ટબુકમાંથી ભણવાની છે આપણે ત્યાં પહોંચ્યા છીએ. 4 લેસન આપણે કમ્પ્લીટ કર્યા. હોમકમિંગ, MK ગાંધી, પેલું હતું હોમકમિંગ, રવીન્દ્રનાથ ટાગોરે લખેલી સ્ટોરી. બીજું હતું મોહનદાસ કરમચંદ ગાંધી પર હતી એક સ્ટોરી, જેમના લંડનનો અનુભવ, પ્લેઇંગ એન ઇંગ્લિશ જેન્ટલમેન. પછી ત્રીજી હતી એ સ્ટોરી હતી રતન ટાટા, જમશેદજી રતનજી ટાટા. આખી એમના દાદાથી પૌત્ર અને પ્રપૌત્ર કઈ રીતે આખી સ્ટોરી, કોને એમને સાચવ્યા, થી કઈ રીતે એમણે ઓટોમોબાઈલ્સની કંપનીને લેન્ડર અને જેગુઆર સુધી પહોંચાડી, ચેરપર્સન બન્યા ત્યાં સુધીની સફર, સ્ટ્રગલની વાત એમાં હતી. પછી લાસ્ટ ચોથી સ્ટોરી હમણાં જ આપણે કમ્પ્લીટ કરીએ, ઇન્દિરા નોઈ, કોર્પોરેટ જાયન્ટ. બિઝનેસ જગતમાં કોઈ પાવરફુલ વુમનનું નામ આવે તો ઇન્દિરા નોઈનું, પેપ્સિકો કંપનીના CEO એવા ઇન્દિરા નોઈ વિશે આપણે વાત કરી કે એ કઈ રીતે પર્સનલ અને ઓફિશિયલ બંને લાઈફ મેનેજ કરતા હતા. હવે લાસ્ટ પોયમ જે આપણા સિલેબસમાં છે માય ગ્રાન્ડ મધર્સ હાઉસ, રિટન બાય કમલા દાસ. મોસ્ટ ઓફલી બધી ઇન્ડિયન સ્ટોરી જ હતી. પહેલી હોમકમિંગ, રવીન્દ્રનાથ ટાગોર, એ પણ ઇન્ડિયાના રાઇટર. બીજી મહાત્મા ગાંધી, રતન ટાટા અને ઇન્દિરા નોઈ. અને આ પણ કમલા દાસ પણ ઇન્ડિયાના જ ઇન્ડિયન ઇંગ્લિશ રાઇટર છે, લેખક છે. માય ગ્રાન્ડ મધર્સ હાઉસ, મારા દાદીનું ઘર. કમલા સુરૈયા દાસ was a major Indian poet. એક કવિયત્રી છે, કવિતા લખે એવા ઇન્ડિયન ઇંગ્લિશ રાઇટર છે. પબ્લિશ મોસ્ટ ઓફ હર વર્ક અંડર ધ નેમ ઓફ કમલા દાસ. કમલા સુરૈયા દાસ છે, કમલા દાસના નામથી પોતાની કવિતાઓ પબ્લિશ કરે છે. ગ્રાન્ડફાધર એન્ડ હર મધર વેર પોએટ્સ whose work was published in Malayalam. એના ગ્રાન્ડફાધર અને એના મમ્મી બંને લેખો લખતા, પોએટ્સ એટલે કવિ હતા, અને એમનું મલયાલમમાં એમની કવિતાઓ લખાણી છે અને પબ્લિશ થઈ છે. She began writing poetry at an early age in 1985. 1934માં જન્મા અને 2009માં મૃત્યુ પામ્યા. તો 1934 પછી 1985માં જ એમણે લખવાનું ચાલુ કર્યું એન્ડ એવોર્ડેડ ધ પ્રેસ્ટિજિયસ સાહિત્ય અકાદમી એવોર્ડ. સાહિત્ય એકાડમી એવોર્ડ પણ એમને મળેલો છે. એવા મહાન ઇન્ડિયાના રાઇટર કમલા દાસ. નોન ફોર હર forthrightness and direct voice. છે ડાયરેક્ટ જે પોઈન્ટ છે કેવો છે એ ડાયરેક્ટનેસ એમનામાં છે. દાસ પોએટ્રી ઓફન ડેલ્ટ વિથ વુમન્સ ઇશ્યુ એન્ડ ફિમેલ સેક્સ્યુઆલિટી. સ્ત્રી ઉપર લખાય અને સ્ત્રીની મુશ્કેલીઓ કઈ રીતે એમને હેરાન કરવામાં આવે છે એવા ઇશ્યુઝ એમની નવલકથા કે કવિતાઓમાં વધારે હોય છે. Her work was considered to be highly influential on Indian English poetry. ઇન્ફ્લુઅન્સ ઇન્ડિયન ઇંગ્લિશ પોએટ્રીમાં કમલા દાસની પોએટ્રીનું ઇન્ફ્લુઅન્સ બહુ વધારે છે. She was labeled the mother of modern English Indian poetry by the Times. The Times એ આપણું ન્યૂઝપેપર છે ઇંગ્લિશ, એના દ્વારા મધર ઓફ મોડર્ન ઇંગ્લિશ પોએટ્રી, મોડર્ન ઇંગ્લિશ પોએટ્રી લખવાની જે સ્ટાર્ટ થઈ, ઓલ્ડ અને મોડર્ન, પ્રી ઇન્ડિપેન્ડન્ટ પછીની સ્વતંત્રતા મળ્યા પછીની જે પોએટ્રીઝ લખાણી, એમાં મોડર્ન પોએટ્રીઝ જે આવી એમાં મોડર્ન ઇંગ્લિશ પોએટ્રીના મધર કહેવામાં એને આવે છે કમલા દાસને.
ધ ટાઈમ્સ દ્વારા એવું માર્ક કરવામાં આવ્યું હતું. પોયમમાં શું છે? અબાઉટ ધ પોયમ. ધ પોયમ ઇઝ ફિલ્ડ વિથ અ સેન્સ ઓફ ડિસ્કન્ટેન્ટ એન્ડ ડિસઇલ્યુઝનમેન્ટ. બહુ મહાન લેખક છે. આની આખી માય સ્ટોરી એ મેં એમની આત્મકથા માય સ્ટોરી કમલાદાસ ભણેલી છે મારા સિલેબસમાં. એમએમાં કમલાદાસની આખી બાયોગ્રાફી, આત્મકથા, કઈ રીતે નાની ઉંમરમાં એ લોકો મુસલમાન, લગ્ન કર્યા ત્યાં, અને કઈ રીતે એમના પતિ એમને મારતા કરતા અને રૂમમાં પૂરી દેતા, અને ખાવાનું આપે ન આપે, એનો છોકરો આવ્યો તો છોકરો પણ બારે રાખતા, અને એની માને સવારે એના હસબન્ડ પૂરીને જાય કમલાદાસને, રાતે આવીને ખોલે, જમવાનું આપે, વળી બંધ કરી દે, અંદર ને અંદર રહેવાનું. પછી કઈ રીતે ત્યાંથી ભાગી છૂટ્યા હતા, માર પડ્યા હતા, અને પાસે પૈસા બી નહોતા સારવાર કરવાના, ક્યાં જાઉં ક્યાં નહીં એ પણ એક સવાલ હતો કે હવે ક્યાં જાઉં આ પરિસ્થિતિમાંથી. પછી એ હોસ્પિટલમાં ખુદ દાખલ થયા અને પોતે ત્યાં લખતા. રોજ એમનું એક પેજના કંઈક 70 રૂપિયા કે એવું મળતું, અને એનાથી એ હોસ્પિટલની દિવસની ફી ભરતા. પછી એક પાનું ભેગું થઈને એમની આખી સ્ટોરી, માય સ્ટોરી બાય કમલાદાસ, એ આખી નવલકથા એમણે લખી, આત્મકથા, જે એમની પોતાની સ્ટોરી, ઓટોબાયોગ્રાફી બની. પણ એનું એક પન્નું એ રોજ લખીને વેચતા, પબ્લિશર પાસે પબ્લિશ કરાવતા, છાપાવાળો લઈ જાય, છાપે, અને એના 70 રૂપિયા આપે, એમાંથી એની દવાખાનાની ફી ભરાતી. એવી વિકટ પરિસ્થિતિમાંથી એ બહાર નીકળેલા હતા. એ કમલાદાસની આપણે પોયમ એક ભણવાની છે. એવા મહાન ઇન્ડિયન રાઇટર, લેખક, કવિની એક કવિતા આપણે અહીંયા ભણવાની છે. It revolves around the speaker's grandmother's house. શું કહે છે? જે સ્પીકર એટલે કે કમલાદાસ, જેને કવિતા લખેલી છે, એમના ગ્રાન્ડમધરના હાઉસ સાથે આ સ્ટોરી જોડાયેલી છે. Which was an important place to speakers only because of a grandmother. એના દાદી હતા એટલે જગ્યા પણ એમના માટે એટલી જ મહત્વની બની ગઈ હતી, કેમ કે એમના દાદી ત્યાં રહેતા, અને દાદી પણ એટલા સારા હશે એટલે જ એમને આટલી સરસ એમના પર પોએટ્રી લખેલી છે. When that woman died, જ્યારે એ દાદીનું મૃત્યુ થયું, the house withdrew into silence. જાણે મૂંગું બની ગયું આખું ઘર, and became cold and unfamiliar to her. જાણે એને કાંઈ લેવા દેવા નથી એવું ખંડેર ઘર બની ગયું, કેમ કે ત્યાં દાદી નથી. હવે ગ્રાન્ડમધર ઇઝ નો મોર, હવે ત્યાં છે નહીં, એટલે ત્યાં જવું એ બસ એ મૂંગું ઘર, ખંડેર જેવું હવે હાલતમાં, એમને ત્યાં કોઈ જતું નથી. એટલે એક એવું અનફેમિલિયર એક પ્લેસ બની ગઈ. The theme of discontent is made all the more poignant by the use of ellipses which convey the time spent by the speaker remembering her grandmother and mourning her loss. કે છે કે જ્યારે દાદી હતા ત્યારની મુમેન્ટ્સ લખી છે, અને જ્યારે નથી તો એમનો લોસ એમને કેટલો ગયો છે, એમના વગર, એમની યાદો અને એમનો લોસ, એમની કેટલી મુશ્કેલી પડે છે અત્યારે દાદી વગર. એ બંને સિચ્યુએશન્સનું આમાં નિરૂપણ છે. The speaker's discontent is further emphasized by her wish to bring back an armful of darkness. શું કહે છે? From the house. કે ડાર્કનેસને અજવાળામાં પરિવર્તન કરવું છે, કે જે દાદીથી તો ઘર આખું અંધારપટ થઈ ગયું છે, ત્યાં કોઈ જતું નથી. પેલા બાળકો જતા, રોકાવા જતા વેકેશનમાં, ત્યાં કિલ્લોલ કરતા, દાદી જમાડતા, વાર્તાઓ કહેતા, એમની સાથે બેસતા, વાતો કરતા, એ બધું હવે એ બધી વસ્તુઓ નથી પોસિબલ, કેમ કે દાદી જ જીવતા નથી, એટલે એ બધું પૂરું થઈ ગયું, એનો એન્ડ આવી ગયો. એ ઘરમાં અંધારું થઈ ગયું, કોઈ ત્યાં જતું નથી, એને હવે અંધારામાંથી અજવાસ કરવી છે. Though it may not offer her happiness, lying like a
brooding dog. એને ખુશી આપી શકે એવું નથી કે ભાઈ રાહ જોઈએ કે ભાઈ દાદી આવશે તો એ હવે પોસિબલ નથી. She would keep it because it would remain her of place where once was loved. એક એવી જગ્યા હતી કે જ્યાં પ્રેમ મળતો, આનંદ. દાદી એટલા પ્રેમથી રાખતા, જમાડતા. એ ઘર જ એક હેપીનેસ હાઉસ હતું કમલાદાસ માટે, એના ગ્રાન્ડ મધરનું હાઉસ. એની આ પોએટ્રીમાં વાત કરવામાં આવી છે. This final few lines are stark contrast with the first two lines of the poem. ઓકે છે, છેલ્લી બે લાઈન છે એ કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ છે, અને પહેલી બે લાઈન છે પોએમની. As the lines are deeply imbued with the speaker's sense of disillusionment, particularly since the backs now at strangers' doors receive love, at least in a small change. કઈ રીતે ત્યાં બધું સરસ ચાલતું હતું, એ બધું ઓલ ઓફ સડન બંધ થઈ ગયું. જ્યારે દાદી જતા રહ્યા અને બધું બંધ થઈ ગયું. નાવ એટ સ્ટ્રેન્જર્સ ડોર્સ રિસીવ લવ. હવે તો હું સ્ટ્રેન્જર્સના ડોર પર, અજાણ્યા વ્યક્તિના દરવાજા ખખડાવીએ છીએ પ્રેમ માટે. એટલીસ્ટ ઇન અ સ્મોલ ચેન્જ, ભલે થોડોક એમાં ફેરફાર હોય તો પણ ચાલશે, પણ હવે તો અમે સ્ટ્રેન્જરના દરવાજે પ્રેમ ગોતવા છીએ. The fact that the speaker addresses the listener as darling could be indicative of an unhappy marriage. વાત કરીને મેં હમણાં એમના અનહેપી મેરેજ, એમના હસબન્ડ એને કઈ રીતે તાળું મારીને જતા રહેતા અને પછી રાત્રે ખોલતા. એ રીતે કે છે એ લિસનર, સાંભળનારને ડાર્લિંગ કે છે, જે કેનું રિપ્રેઝન્ટ કરે છે? એમના અનહેપી મેરેજ. Especially since the speaker does not seem to be receiving much love from her darling. Kamala Das was well known for focusing on hypocrisy of material life and hollowness of a patriarchal society. આ સોસાયટીમાં પુરુષ પ્રધાન દેશ, એમાં સ્ત્રીનું કંઈ ચાલતું નથી. એ સિચ્યુએશનમાં કઈ રીતે એમની અનહેપી મેરેજ લાઈફ સાથે જીવતા, મટીરિયલિઝમ અને જ્યાં સોસાયટી, કઈ પ્રકારની સોસાયટી છે જેમાં લોકો જીવે છે, જેમાં સ્ત્રીઓ પુરુષ પ્રધાન દેશ. ત્યાર તો બહુ હતું આ વાત, 1939 પછીની છે, તો ત્યાર તો એ સિચ્યુએશન કંઈક અલગ જ હશે. એની આ વાત છે. પોએમ થોડુંક જોઈએ ગ્લિમ્પસીસ, બાકી નેક્સ્ટ ડિટેલમાં જોશું. There is a house now far away where once I received love. હવે એ તો ઘર દૂર દૂર છે હવે તો, જ્યાં એક સમયે મને પ્રેમ મળતો. દાદી હતા કેમ કે ત્યાં. That woman died. એ દાદી હવે નથી. એ વુમન એટલે કે મારા દાદી હવે મૃત્યુ પામ્યા છે. The house withdrew it to silence. Snakes moved among books I was then too young to read. જ્યાં પુસ્તકો હતા અને અમે વાંચતા, અમને બધા વાર્તાઓ કહેતા, વાંચતા, એ જગ્યાએ હવે તો સાપ, સ્નેક ફરે છે. કેમ કે ખંડેર હાલતમાં ઘર પડ્યું છે, તો હવે ત્યાં સાપ પણ નીકળે છે. જ્યાં અમને એક દિવસ એક સમય અમે ત્યાં ખુશી ખુશી જતા, દાદી પાસે રહેતા, રોકાતા અને ત્યાં અમને પ્રેમ મળતો અને અમે જતા. પરંતુ હવે એવું ખંડેર હાલત થઈ ગયું છે, કેમ કે વુમન હેઝ ડાઇડ. એ સ્ત્રી એટલે કે દાદી હવે મૃત્યુ પામ્યા છે, તો ઘરમાં કોઈ જતું નથી, ત્યાં કોઈ જતું નથી અને ઘર ખંડેર થઈ ગયું છે. અને જ્યાં બુક્સ, વાર્તાઓ વંચાતી, બુક્સ વાંચવા માટે આપતા, ત્યાં હવે સાફ એ જગ્યાએ ફરે છે. Among books I was then too young to read. હું ત્યારે બહુ નાની હતી વાંચવા માટે, બુક્સ તો આપતા પણ. And my blood turned cold like the moon.
બહુ નાની હતી એટલે વાંચવું કેમ એ બધી મને પાસે હજી ખબર નથી. હાઉ ઓફન આઈ થિંક ઓફ ગોઈંગ ધેર. ઠંડુ મારું લોહી પીછું જ્યારે હું એ વિચાર કરું એ મુમેન્ટ્સના, જ્યારે મારું લોહી ઠંડુ પડી જતું, મૂન એટલે ચંદ્રને શીતળતા જેવું. હાઉ ઓફન આઈ એમ થિંક ઓફ ગોઈંગ ધેર. જ્યારે હું ત્યાં જવાનું વિચારું ત્યારે મારું બ્લડ કોલ્ડ થઈ જતું, એવી પરિસ્થિતિ સર્જાતી, કેમ કે મેમરીઝ, એ પ્રેમ જે મને ત્યાં મળ્યો છે એ લાઈફમાં ક્યારેય ક્યાંય મળ્યો નથી. To peer through blind eyes of windows or just listen to the frozen air. શું કહે છે? To peer through the blind eyes of windows or just listen to the frozen air. ત્યાં હવા છે એ ખાવા જાય તો થાય, કેમ કે માણસ તો કોઈ છે નહીં. વિન્ડોઝ બારીમાંથી જોઈએ પણ ક્યાંય કોઈ માણસ દેખાશે નહીં. છે ગ્રાન્ડમધરનું હાઉસ એમના માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે. એક એવી જગ્યા હતી કે જ્યાં અમને પ્રેમ મળતો. હવે તો કોઈ સ્ટ્રેન્જરના ઘરે અજાણ્યા લોકો પાસેના દરવાજા ખખડાવીને પ્રેમ માગવો પડે છે. ત્યારે એક મારા ગ્રાન્ડમધરનું હાઉસ એક એવી જગ્યા હતી કે જ્યાં પ્રેમ મળતો. It's all about today's lecture. We will continue in the next lecture. Thank you for listening. Have a nice day.